નમસ્કાર મિત્રો વરસાદને લઈને અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે। મિત્રો આ નકશો હવામાન વિભાગ દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે, જેમાં 17 તારીખે હવામાન વિભાગ દ્વારા કયા વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો કચ્છ, બનાસકાંઠા, અરવલ્લી, જૂનાગઢ અને ગીર સોમનાથમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે। મિત્રો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવશું, એટલા માટે આ વિડીયોને લાઇક કરી દો અને ચેનલમાં નવા હો તો લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો। તો ચાલો મિત્રો આપણે આજનો વિડીયો શરૂ કરીએ। મિત્રો ગુજરાત રાજ્યમાં 24 તારીખ સુધી છૂટો છવાયો વરસાદ ચાલુ રહી શકે છે। હાલમાં ગુજરાતમાં એક લો પ્રેશર સિસ્ટમથી થોડી ઘણી અસર ચાલુ છે, જ્યારે બીજું લો પ્રેશર ગુજરાત પર આવશે ત્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં 17-18 તારીખ દરમિયાન સારો વરસાદ પડી શકે છે। ત્યારબાદ ફરીથી 20 તારીખ આજુબાજુમાં એક નબળું લો પ્રેશર બંગાળની ખાડીમાં સક્રિય બનશે, તેમની અસર પણ તે પછીના દિવસોમાં ગુજરાતમાં જોવા મળી શકે છે। વેધર મોડેલો મુજબ 24 તારીખ સુધી ગુજરાતમાં હળવા મધ્યમ સામાન્ય ઝાપટા પડી શકે છે। મિત્રો છેલ્લા 4-5 દિવસમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદ પડ્યો છે, જોકે પાછોતરો વરસાદ ખેતીના પાકોને નુકસાન પહોંચાડતો હોય છે। સૌરાષ્ટ્રમાં નોર્મલ વરસાદ કરતાં જે વરસાદની ઘટ હતી એમાં માત્ર હવે 7% વરસાદ ઘટાડો રહ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં હજી 37% જેટલા વરસાદની ઘટ નોંધાઈ રહી છે। તેમ છતાં સૌરાષ્ટ્રના ખેડૂતો વરસાદની વિદાયની રાહ જોઈ રહ્યા છે।